લોકો અત્યારે જઈએ છે ગોરવા એક ફ્રેન્ડ ને ચોપડા આપવાના બાકી છે ચોપડા આપી દઉં એના પછી જવાનું છે ટોક સલૂનમાં જઈને વાળ બાળ થોડા કટિંગ કરાવી દઈએ અને એના પછી આપણે વ્લોગ સ્ટાર્ટ કરીએ કેમ કે અત્યારે તો બહુ ઉતાવળ છે વ્લોગ સ્ટાર્ટિંગ બી નહીં કરી A few moments later. અમે લોકો અત્યારે બેઠા છે મારા ફ્રેન્ડની રાહ દેખવા એ આવે પછી એને ચોપડા આપીએ ફટાફટ અને ચોપડા આપીને અમે લોકો નીકળીએ તો વેઇટ કરીએ એનો જે ફ્રેન્ડની રાહ દેખતો હતો તો મારા ફ્રેન્ડ આવી ગયો છે મારા આઈટીઆઈમાં સુખ દુઃખનો સાથીદાર હતો આ મેં રજા પાડું ને તો મારી એબસન્ટ હોય ને તો આ પ્રેઝન્ટ કરી દેતો હતો અને રોજે મારી હેલ્પ કરતો હતો આવી રીતે આઈટીઆઈમાં હું દવાનું હું નહીં કોમ્પ્યુટરમાં મારા ભાગનું બધું આવે ને કોપી પેસ્ટ કરી આપતો હતો મને એનું બધું કોપી પેસ્ટ મને કરી આપતો હતો તો આવી રીતે મારી હેલ્પ કરતો હતો હેર કટિંગ કરાવી લીધી છે અને હવે અમે નીકળીશું ઘરે આ છે ટોક સલૂન અહીંયા આગળ આવશો તો બહુ મસ્ત વાળ કાપી આપશે તમને બહુ સરસ છે એકવાર વિઝિટ કરવા જેવું તમારે બી તો અહીંયા આગળ આવીને એકવાર ટ્રાય કરી જુઓ કઈ જાઓ અચ્છા હમકો સિખા રહ્યા હૈ તો આ બધું કામ પતી ગયું અને હવે ઘરે જઈશ મેં ઘરે જઈને કપડાં બદલવાના છે થોડો ફ્રેશ થઈ ગયો વાળ ચોટ્યા તો એ બી ફ્રેશ થઈ ગયો મેં અને એના પછી જઈશ એડિટિંગ કરવા તો ફ્રેશ થઈ જાવ એના પછી મળું બધા રેડી થઈને જઈએ છે વિડીયો બનાવવા અમે બધા તો અમે બધા લિફ્ટમાંથી જઈએ છે અને અમારે ફ્રેન્ડ છે હૃદય કરી તો એ આઈ ગયો છે બહાર ચાલે આવવા એને એની સ્ટોરી હું કહેવા માંગુ છું આઈ ગયો અમારથી પહેલા લિફ્ટમાં ફસે પણ ક્યાંથી એ ભાઈ છે કોઈ લિફ્ટમાં લેવા માંગતો નહીં કામ આવું કારણ બોલ આટલી બધી ફાટે છે બાપા ના પાડે છે લિફ્ટ માં આવવાની ના લે બીક લાગે કુછ ભી બાબા તારા મૂડ ખરાબ કરી દીધા હવે અહિયાં ઘરની પાછળ જ છે એક લોકેશન તો ત્યાં આગળ રીલ્સ બનાવવા જઈશું હમણાં જયદીપ ને થોડો રિમાન્ડ પર લીધો છે ગાડી બહુ ફાસ્ટ ચલાવતો હતો એના માટે અને અમારા અમારા ગ્રુપમાં છે ને એક છોકરા તમને હજી ખબર નહીં હૃદય નામનો એક છોકરો છે તો એ ભાઈ એને ફોર્મમાં લાવીએ ને તો ગાડી ફાસ્ટ ચલાવે એના જોડે છે હોન્ડાની ગાડી છે લીવો અને એ અમને 415 તો એ ભાઈ છે ને ગાડી બહુ ફાસ્ટ ભગાવી દે હવે એને ફોર્મમાં લાવીએ ને તો એ ગાડી એકદમ સુમાં સુમ ભાન ભૂલી જાય બતાવો તમને જે હું કરે એક નવી વસ્તુ જોવા મળી રહી છે યુવરાજ ગાડી ચલાવે છે ગયા લોકેશન પર આવી ગયા અને પછી ખબર પડી કે એટલે અમે લોકો અહીંયા વિડીયો બનાવતો હતા નીચે ગ્રાઉન્ડમાં તો ત્યાં આગળ છે ને તલાવ ભરાઈ ગયો અમારે બીજી જગ્યા શોધવી પડશે લોકેશન માટેની કેમ કે આ બાજુ બી કંઈ નહીં આ બાજુ બી કશું નહીં તો હવે અમે કરીશું એક બાજુ છે તો એ બાજુ તો આખી કેનલ જ છે પાણીની પાણી જ પાણી છે નહીં બી પાણી
તો જોઈએ કઈ મેનેજ કરીએ આજુબાજુમાં કોઈ જગ્યા હોય તો નહીં તો પછી આ બી લોકેશન સારું જ છે એમ પાછળથી સ્ટેટ વાળું તો ચાલશે આ જો ભાડે કશું હાલે શું હાલે ભાડે ફાર્મ છે ફાર્મનો સ્પેલિંગ બોલ એને ફાર્મ ના કહેવાય ફાર્મ કહેવાય થોડું લોચા થઈ જાય છે તો સમજી જાય એટલે સમજવા હા અહીંયા ફાર્મના માલિક ફાર્મ ખાલે અવાજ કરતા જવું છે તો લઈ જજો ને આ લોકો મને હજુ કાપલો એમાં સમજે છે આ શું કહેવાય મેં કીધું તેરે પોલીસ વાળા હતા લોકેશન નહી પેલા કાકા હમણાં કેવા જાવશે ક્યાં આગળ ના ઉભરશો તારે તું આવીને પછી કશું કે કોઈ બી દેખો હવે આજે ને વ્લોગ માં એક વસ્તુ આપણે નક્કી કરીએ કે કોઈ બી જયારે બી અમે વિડીયો બનાવીશું કોઈ બી જગ્યા પર અને એ જગ્યા પર આવીને કોઈ બી બોલશે ને કે અહીં ના વિડીયો બનાવો કે શું કરો છો આપણે જઈ લાગે તો બધી જગ્યા પર થોડી હું બધાનો આપણે આપણે જે આપણી જગ્યા હોય તો વિડીયો બનાવે છે ફાલતુ જગ્યા પર થોડી વિડીયો બનાવે જવાબદારી યુવરાજ ના બોલે દિવસ આપણે વ્લોગ માં એને ઇજ્જત ઉતારવાની ઓકે ના ઓકે નહીં જોઈ લેશે આજે તો એકદમ ભક્કમ વિડીયો આવવાનો જ લાગે તમારા લોકો ને ભક્કમ નહીં લિફ્ટિંગ જ છે આજે કશું દિમાગ જ નહીં દોડ્યું એટલે આજે બદામ નહીં ખાતી સુમિત એટલે બધાના વિડીયો શૂટ પતી ગયા છે બધા રીલ્સ બનાવી લીધી છે અમે લોકોએ તો આજે લિપસિંગ બનાવ્યા છે થોડાક અને લિપસિંગ ક્રિએટરે તો લિપસિંગ બનાવી દીધા હવે અમે લોકો જોઈએ છે ઘરે જઈએ ભાઈ 10 વાર એક વાર નહીં 10 ટેક એક ખાલી સિમ્પલ આમ ધક્કો મારે એમાં 10 ટેક લીધા 10 સ્પેશિયલ વ્લોગ નાખો ના લિપસિંગ કરે ને લિપસિંગ છોડું વ્લોગ અરે માણસ જ છું ભાઈ તો અમે બી માણસ છે અમે બી માણસ છે અમારી ભૂલ બધાથી થાય એવું કહું છું એટલે કે મારે એટલે તારા 30 કે ભૂલથી આવી ગયા છે અરે એવું નહીં લા 30 કે ભૂલથી આવી ગયા છે સમજી ગયા તો હમણાં અમે લોકો વિચારે છે કે જાની ના ઘરે જઈએ એ નાસ્તો પાણી કરાવે છે આજે એના ઘરે એટલે એટલે એના ઘરે જઈએ એના ઘરે થોડુંક એકાદ નાનો શૂટ છે એ શૂટ પતાવી દઈએ યુટ્યુબ નું કઈક કરવાનું છે અને એડિટિંગ બી છે એડિટિંગ બી કરવાનું છે અને યુવરાજ ના ઘરે મહેમાન આવ્યા છે અને અમારું ઓફિસ તો લોક છે તો આજે અમે જઈશું જાની ના ઘરે થોડી વાર માં જઈએ ત્યાં આગળ હું મસ્તી કરે કેમ કે એના મમ્મી પપ્પા બહુ સ્ટ્રિક્ટ છે તો ત્યાં આગળ લાગતું નહીં મસ્તી થાય પણ ટ્રાય કરીએ મસ્તી તો અમે છે એટલે મસ્તી તો થવાની જ છે એટલે જોઈએ જાની કેટલો હેરાન થાય છે કેટલો પપ્પા તો વ્લોગ જોશે જ ને હા સોરી અંકલ ખોટું ના લાગે હતા તમારા ઘરે આવીએ છીએ ચલો અંકલ નહીં ખોટું લાગે તો હવે અમે લોકો નીકળે જાની ના ઘરે અમે 3 સવારી છે ને પેલા 2 સવારી છે અલા હાર્દિક બીચ મે ના બોલ લાન ગાડી પર જતો રે આપણી ગાડી તો કઈ ભાર વધારે છે આપણા જેટલો ભાર વસે ને એટલો પેટ્રો વધારે થશે ભાઈ જાને પેલા પર ચડી ગયા તો અહીંયા આગળ જયદીપનો મિશન અનસક્સેસફુલ થયો જયદીપનું કહેવાનું એવું છે કે ગાડી પર જેટલો વજન હશે ને એટલું વધારે પેટ્રોલ ગાડી ખાશે તો જોઈએ જયદીપ આગળ જઈને આને ઉતારે છે કે નહીં ઉતારે તો પેલા લોકો આગળ જ જયદીપ હું પાણી ચાલી આને લઈને મારી ગાડીમાં ટાયર પણ હોવું ઊંચું છે પાછળ બરાબર છે
અમે બધા હમણાં જાનીભાઈ ના રૂમ માં બેઠા છે. દેખરો જાનીભાઈ નો રૂમ મોટો રૂમ છે જાનીભાઈ. તો હવે અત્યારે અમે થોડું એડિટિંગ નું કામ હતું તો એડિટિંગ કરી લઈએ. પછી જાનીભાઈ નું આ સ્ટુડિયો હતું. આ જાનીભાઈ નું લેપટોપ બધું હેવી કામકાજ કરે જાનીભાઈ. અને આ મેં મારો કેબલ લઈ લીધો છે. હું મારો ચાર્જિંગમાં મૂકીશ ફોન અને એડિટિંગ કરીશ મેં થોડું. અને એના પછી હવે તો પૂરું ધ્યાન કામમાં નાખવી છું એટલે વ્લોગ તો અટેન્ડ નહીં કરી શકાય. બાય ચાન્સ જો કોઈ ક્લિપ લેશે તો ઠીક છે, બાકી તો આપણે વ્લોગનો એન્ડ અત્યારે જ કરી લઈએ. બહુ મજા આવી જાનીભાઈ ના. તો મેં પહેલી વાર આવ્યો અને જમવાનું મળ્યું. પછી એના મમ્મી પપ્પાનું નેચર બહુ સારો છે. અંકલ તમે જોવાના ને એટલે ખાલી કેવું પડે. અને મજા આવી જાની ના કરે. તો ઇસી બાત પે વિદા લેતે હુએ એસે દેખા દેને વાલે ચોકા દેને વાલે પાર દેને વાલે વાકા દો કે સાથ ફિર મિલતે હૈ. જય માતાજી.